જય શ્રી રામ મિત્રો, રમેશજી વેલ્ડિંગ વર્કર્સમાં આપણું સ્વાગત છે। આ તમે ફોટામાં જોઈ રહ્યા છો લારી, તે આપણી પોતાની મેન્યુફેક્ચરિંગ છે। આ છે ઓફર, માટી ભરવાનો, સિલિકા ભરવાનો, આ પોતે આપણો પોતાનો જ છે મેન્યુફેક્ચરિંગ। આ બકેટ છે, એલએનટી ના બકેટ છે કાગળીના, એ આપણે હાજરમાં રાખી રહ્યા। આ કન્વેર છે, કન્વેર બેલ્ટ, એ આપણો પોતાનો મેન્યુફેક્ચરિંગ છે, આપણે બનાવી આપશું।